હવે અહીંથી આપણે ખંડલ સંકલનના નિયમનો ઉપયોગ કરીએ તો I is equal to 2 ઇન્ટિગ્રેશન 0 થી 1 0 થી 1 t into tan inverse t તો tan inverse t છે એને આપણે u કહીશું tan inverse t ને આપણે શું કહેવાનું u અને t છે એને આપણે શું કહીશું v એટલે tan inverse t into t dt la u અને આ v તો tan inverse t અચળ 2 tan inverse t અચળ t નું સંકલન માઇનસ મોટું સંકલન મોટો કૌંસ d upon dt tan inverse t ઇન્ટિગ્રેશન t dt અને આખું સંકલન પૂરું થઈ ગયું લાખો નિયમ પૂરો થઈ ગયો એટલે હવે લોઅર લિમિટ 0 એટલે 0 થી 1 નું ઇન્ટિગ્રેશન ઓકે આખો ખંડલ સંકલનનો નિયમ એપ્લાય કરી દીધો અને પછી લિમિટ 0 થી 1 હવે જ્યાં સંકલન કરવાનું હોય ત્યાં સંકલન કરીએ અને જ્યાં વિકલન કરવાનું હોય ત્યાં વિકલન કરી દઈએ તો t નું સંકલન છે એટલે tan ઇનવર્સ t m ના n t નું સંકલન t સ્ક્વેર અપોન 2 tan ઇનવર્સ t નું વિકલન tan ઇનવર્સ t નું વિકલન 1 અપોન 1 પ્લસ x સ્ક્વેર એટલે 1 અપોન 1 પ્લસ t સ્ક્વેર t નું સંકલન t સ્ક્વેર અપોન 2 0 થી 1 હવે આમાંથી 2 બહાર મૂકી દઈશું એટલે આખા પદમાંથી બે કોમન નીકળશે એટલે આની સાથે તે ઉડી જવાના એટલે t સ્ક્વેર tan ઇનવર્સ t માઇનસ ઇન્ટિગ્રેશન t સ્ક્વેર અપોન 1 પ્લસ t સ્ક્વેર એટલે t સ્ક્વેર પ્લસ 1 dt આવું કઈક પદ બાકી રહેશે હવે આનું સંકલન કેવી રીતે કરવાનું એ વિચારીએ આપણે તો એક ઉમેરતા અને એક બાદ કરતા તો t સ્ક્વેર ઇન્ટુ tan ઇનવર્સ t માઇનસ ઇન્ટિગ્રેશન 1 એડ કરી દઈએ અને 1 માઇનસ છેદમાં t સ્ક્વેર પ્લસ 1 dt ક્યાંથી ક્યાંનું સંકલન 0 થી 1 હવે છેદ અલગ અલગ આપી દઉં છેદ અલગ અલગ આપીએ t સ્ક્વેર tan ઇનવર્સ t માઇનસ છેદ અલગ અલગ એટલે આ પદ ઉડી જશે એટલે 1 આ માઇનસ અને આ માઇનસ પ્લસ થઈ જશે ઇન્ટિગ્રેશન 1 upon t સ્ક્વેર પ્લસ 1 dt ક્યાંથી ક્યાંનું સંકલન 0 થી 1 હવે t સ્ક્વેર ઇન્ટુ tan ઇનવર્સ t એકનું સંકલન t આનું સંકલન tan ઇનવર્સ t અને 0 થી 1 હવે અપર લિમિટ મૂકી દઈશું અને ત્યાર પછી લોઅર લિમિટ તો અપર લિમિટ 1 મૂકી દઈએ 1 નો વર્ગ 1 tan ઇનવર્સ 1 એટલે pi / 4 થઈ જશે એટલે pi / 4 અહીંયા 1 tan ઇનવર્સ 1 એટલે pi / 4 માઇનસ લોઅર લિમિટ 0 મૂકી દો તો આ પદ 0 થઈ જશે આ પદ એ 0 થઈ જશે અને આ પદ પણ 0 થઈ જશે ટૂંકમાં pi / 4 + pi / 4 એટલે pi / 2 એટલે તમારો ફાઇનલી જવાબ આવશે pi / 2 - 1 આ તમારો જવાબ ક્લિયર તો કહેવાનો અર્થ એમ છે કે ખંડસ સંકલનના નિયમનો ઉપયોગ આપણે કરી દીધો ખંડસ સંકલનના નિયમમાં tan ઇનવર્સ t ને u અને t છે તેને મેં v કહી દીધું તો tan ઇનવર્સ t નું વિકલન 1 upon 1 plus t square t નું સંકલન t square upon 2 પછી આ 2 કોમન નીકળી ગયા અને સાથે તે ઉડી જશે એટલે t square tan ઇનવર્સ t માઇનસ ઇન્ટિગ્રેશન t સ્ક્વેર અપોન t સ્ક્વેર પ્લસ 1 0 થી 1 હવે અહીંયા 1 ઉમેરતા 1 બાદ કરતા છેદ અલગ અલગ આપી દીધા છેદ અલગ અલગ આપી એટલે માઇનસ આ માઇનસ પ્લસ થઈ ગયા અને પછી સંકલન કરી દીધું
અને લોઅર લિમિટ અને અપર લિમિટ મૂકી દીધી. કયો હતો દાખલો આ? 31 નંબરનો. ચલો હવે 32મો દાખલો લઈએ. દાખલા નંબર 32. શું આપેલું છે? 0 થી 5 x tan x upon sec x plus tan x. sec x plus tan x. 0 થી pi x tan x upon sec x plus tan x. બહુ સ્ટાન્ડર્ડ દાખલો છે આ પણ. આમાં પહેલા x ની જગ્યાએ લોઅર લિમિટ અપર લિમિટ નો સરવાળો, લોઅર લિમિટ અપર લિમિટ નો સરવાળો એમાંથી x બાદ કરી કાઢીએ. એટલે x ને બદલે હું pi માઇનસ x મૂકી દઉં. શું મૂકી દઈએ x ને બદલે? pi માઇનસ x. તો શું આવી જશે? ઇન્ટરગ્રેશન 0 થી pi x ને બદલે pi માઇનસ x tan ઓફ pi માઇનસ x છેદમાં sec pi માઇનસ x પ્લસ tan ઓફ pi માઇનસ x. શું મૂકી દીધું? x ને બદલે pi માઇનસ x. તો હવે શું થઈ જશે? ઇન્ટરગ્રેશન 0 થી pi pi માઇનસ x એમના એમ pi માઇનસ થીટા એટલે બીજું ચલન થઈ જશે. બીજામાં tan ની કિંમત માઇનસ એટલે અહીંયા માઇનસ tan x છેદમાં અહીંયા માઇનસ sec x. બીજા ચરણમાં sec પણ માઇનસ, tan પણ માઇનસ એટલે માઇનસ tan x. માઇનસ કોમન નીકળી જશે એટલે આ માઇનસ સાથે તે ઉડી જશે. એટલે 0 થી pi. હવે tan x નો અંદર ગુણાકાર કરી કાઢો તો pi tan x માઇનસ x tan x છેદમાં sec x પ્લસ tan x. આ રીતનું પદ આવશે. વિચારી જુઓ બરાબર. માઇનસ કોમન કાઢી લીધા એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. sec x પ્લસ tan x. tan x નો અંદર ગુણાકાર કર્યો. pi tan x માઇનસ x ઇન્ટુ tan x. હવે છેદ અલગ અલગ આપી દઉં તો pi સંકલનની બહાર 0 થી pi tan x upon sec x plus tan x. sec x plus tan x માઇનસ ઇન્ટરગ્રેશન 0 થી pi x tan x upon sec x plus tan x. sec x plus tan x dx. હવે આ આખી રકમ થઈ ગઈ. જોઈ લો આઈ થઈ ગઈ. કહેવાય આ રકમ. એનો અર્થ એવો થઈ ગયો કહેવાય આઈ ઇઝ ઇક્વલ ટુ પાઈ. આઈ ઇઝ ઇક્વલ ટુ પાઈ ઇન્ટરગ્રેશન 0 થી પાઈ. આ રીતે આઈ ઇઝ ઇક્વલ ટુ પાઈ ઇન્ટરગ્રેશન 0 થી પાઈ. હવે આ તો આઈ થઈ ગયું પણ એની જોડે જોડે આનું સાઈન અને કોસમાં રૂપાંતર પણ કરી દઉં. એટલે tan x એટલે sin upon cos છેદમાં sec x એટલે 1 upon cos x. tan x એટલે sin x upon cos x dx અને માઇનસ i. i આ બાજુ આવશે એટલે 2i થઈ જશે. આ માઇનસ i આ બાજુ આવે એટલે 2i. તો 2i ઇઝ ઇક્વલ ટુ pi ઇન્ટરગ્રેશન 0 થી pi sin x dx upon cos નો તો લસા લઈએ. cos cos ઉડી જશે એટલે 1 plus sin x dx. હવે આપણે આનું સંકલન વિચારવાનું છે. તો આનું સંકલન વિચારવા માટે આપણી એક જ મેથડ છે. શું કરીશું? આ 1 plus sin છે તો 1 minus sin વડે ગુણી કાઢીએ અને ભાગી કાઢીએ. ઓકે, તો તમને ખ્યાલ આવી ગયો 32મા દાખલામાં? થોડો થોડો જો અધૂરો છે દાખલો એ આના પછીના વિડીયોમાં જોઈએ.